ગોગા બોલો રે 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 મારા લાલપુર ના મકવાણા એ જેવા તારા મોઢ બોધ્યા તેરા ગોમે ગોમની દેવીઓ મોઢ માલવા આવશે મારા મકવાણા ના ઓગણે જેણી જેણી આસી મિલતી દાસી દેરા પંત વાળો કદાચ આજો આટોણે મુદ્રણાના ઢેબાનો ભોગો આવ્યો છું અને આજ વડેથી માતાએ ભાઈ રાવણા વાળો આ માળવો પંથ વાળું આ દરબાર ગઢ વડેથી તો મળવા આવ્યો છું ભાઈ તો રાવણા વાળું કીધા વગર રહેશું ને ભાઈ રાવણા વાળું હે રાવણા વાળો બંધો ભૂવો પાવળિયો બાપુ બાપુ આટોણે મુ ગોગો આવ્યો ભાઈ અરે આ વડેસી માતાનો ભાઈ રમેલ આદરી ભાઈ રાવણા વાળો પંથ વાળો કોણ છે કદાચ રમેલ આદરી છે પણ કોઈ વોક વગર આદરી નથી ભાઈ હેળાજની કોઈ આદરી નથી કદાચ તો આ મેલડીને અને આ વડેસીને કોક ભાઈ ગમે તે હોય એને કારણે આ રમેલ આદરી છે પણ કદાચ તો ભાઈ રાવણા વાળો પંથ વાળો અને આ વડેથી ભાઈ આ મેલડીને ભાઈ જો કદાચ જો આજ ખોળા મીડીને હસીરીને તો ડંકો ના વગાડે તો મારું નામ ગોગો ને ભાઈ પંથ વાળો મારા મકવાણા એ તારી મેલડી ની રમેલ યાદરી માં અરે રે મારી વાજણ મોડો કલામાં આ વડેસી ના ભાઈ ભાઈઓ આજ તો વડેસી હસીરી છે અને રાવણા વાળો આજ તમારો ટોપો ભળાયું છે ટોપો કરતી છે કદાચ જો ભાઈ આવો કોજો મન ગોગાન ભળાશે કીધા વગર રહેતો નથી તો પંથ વાળો કદાચ તો આટોડે ભોગો આવ્યો છું ભાઈ તો એમ કોજો કે વડેસી માતાને ભાઈ આગેવન કરી રાવણા વાળો પંથ વાળો અને મેલડીને બેહારી ભાઈ બારી બેઠી મેં બેઠી હું કહેતો નથી પણ કદાચ તો એક ઘોડા વાળો રાવણા વાળો પંથ વાળો અને તો અહીંયા જ કરતો કે આટોણે ગોગો બોલ્યો તો પંથ વાળો ઘોડા વાળાની ઓર રાખતો ભાઈ આટલાથી ગોગો આવ્યો છે કીધા વગર પણ રહેતો નથી ભાઈ ગોગો આયો તો કે નતો આયો એની તમને હું ઓળખણ પડશે લ્યા તમે વડે છે મોનો મેલડી મોનો છો એ કોઈ ઘોડાવાળા દેરાની ઓળખાણ ન કરાવો તો મન ગોગો ન કેવો લ્યા હે રાવણા વાળો પંથ વાળો ધીરે ધીરે ભાઈ વડેસી માતા મેલડી માતા ને ઘોડા વાળો પણ આખો ગોમ આવું નોખો નોખો 3-3 ભડવડેથી ને કરે એવું કરતા નહીં પણ કદાચ તો રાવણા વાળો ગોમ ભેગો છે તો કુળદેવીની ઓર રાશી અને તો એક જીવો કર દો આવું મારું ગોગાનું કેવું છે ભાઈ ડંકો ના વગાડે તો આ ભાઈ મકવાણા મારું નામ ગોગો એક નેડાવરે દો એક થાળીમાં ખાધો લ્યા મો તમારે કુળદેવી કોઈ દાડો તમારા કળમાં કવા દવાના વાયરા બાવાને દોડ્યા એ એવું મારો મુદ્રણાના ગોગાનો કેવો છે ઢોલી બાવળિયા હાકો કના હે વારી તો વાસકારી આયો વાસુની
કદાચ જો આજ રમેલ આલી અને તો આ કુંજવી આટોળે વડેથી હસી રહી છે ને મેલડીનો અમય વાસ હશે તો કદાચ જો આ દાડા છે અને કોઈ બાઈ કુમાસીને જો ઓળતો હોય શેર માટીનો અને આ દાડા પેલો તો જો એને ઓળતો પૂરો કરું તો એમ ગણતો કે આ વડા એ મોજ મોજ વસ્તી ને વાટ જોવે વસ્તી વાલા મોજ મોજ વસ્તી ને વાટ જોવે વસ્તી વાલા એ મોજ મોજ વસ્તી ને વાટ જોવે વસ્તી વાલા હું બહુ પાયક શાળી મન મળી ભુવાજી ની યારી વાલા હું બહુ પાયક શાળી ભવનજી ની યારી મળી વાલા વામકવાણા વા મારું લાલપુર